સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો છે જેમાં મેટ્રો રેલવે સ્ટેશને એક મહિલા ગાયત્રી મંત્ર બોલી રહી છે. જ્યારે અંડરગ્રાઉન્ડ સ્ટેશનમાં પ્રવેશ કરીએ ત્યારે જ આ ગાયત્રી મંત્રોચ્ચાર સાંભળવા મળે છે અને જ્યારે નજીકથી જોવામાં આવ્યું ત્યારે આશ્ચર્યનો પાર ન રહ્યો. એક વિદેશી મહિલા દ્વારા ગાયત્રી મંત્રોચ્ચાર થઈ રહ્યો હતો તો સ્પેનના બર્સિલોના ખાતે મેટ્રો રેલવે સ્ટેશને આ મહિલા વાજિંત્રો સાથે ગાયત્રી મંત્રોચ્ચાર કરે છે. ત્યારે એક નજર કરીએ આ વિડીયો પર. કહેવાય છે કે રામ રાખે તેને કોણ ચાખે. આ કહેવત સાચી સાબિત થાય છે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહેલા એક વિડીયોમાં. વાયરલ થઈ રહેલા વિડીયોમાં એક બાળકનો જીવ એક ક્ષણ માટે બચી જાય છે. બે બાળકો રસ્તા પરથી જઈ રહ્યા હોય છે અને ત્યારે જ એક બાળક સાયકલ પરથી કાબુ ગુમાવે છે અને નીચે પડી જાય છે. ત્યારે જ સામેથી આવી રહેલી ટ્રક તેની પાસેથી પસાર થઈ જાય છે. જો કે સદનસીબે બાળકનો જીવ બચી જાય છે. બાળક ટ્રકના ટાયરની ખૂબ જ નજીકથી બહાર નીકળી જાય છે. ત્યારે ફરી એક નજર કરીએ આ વિડીયો પર. આવો જ વધુ એક વિડીયો આપને બતાવી દઈએ કે જેમાં એક બાળક શૂઝની દોરી બાંધવા માટે રસ્તા પર બેસી જાય છે અને ત્યારે જ પાછળથી આવી રહેલી એક કાર તેના પર ચઢી જાય છે. એક મહિલા આ કાર ચલાવી રહી હોય છે. જો કે તાત્કાલિક આ મહિલા કારમાંથી બહાર નીકળે છે અને બાળકને બચાવવાનો પ્રયાસ કરે છે. બાળક કારની નીચે આવી જાય છે, જેને બચાવવા માટે આસપાસના ઘણા લોકો પણ મદદે આગળ આવે છે અને આખરે બાળકનો જીવ બચી જાય છે. બાળકને તાત્કાલિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે અને હવે તે સુરક્ષિત છે. આમ સોશિયલ મીડિયામાં આજકાલ આ બે વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. તો આ સાથે જ સ્કૂલમાં જતા બાળકોએ સાવધાન રહેવાની જરૂર છે તેવી અપીલ પણ કરવામાં આવે છે.